જય શ્રી કૃષ્ણ. જય હો, મંગલમય હો. કાલનું ચિત્ર જોયું ને? તમસ, અંધકાર, કાલીમાં વચ્ચે આવું જ શુભ્ર શ્વેત સ્ફટિક મણિ જેવું તેજ ધરાવતું આત્મપંખી છે, જે બંદીવાન છે. એને પાંખો છે પણ આંખો નથી. એને નજર છે પણ અંદરના અંધકારથી એની દ્રષ્ટિ ધૂંધલી છે. એને બહારના પ્રકાશની બહુ જરૂર છે, પણ બહાર આવી શકતો જ નથી. બહાર આવે તો દેહથી છૂટી જાય છે, દેહ છોડી શકતો નથી. એને જરૂર છે અંદરના પ્રકાશની. ઘરમાં સમજો કે ચારે બાજુ સામાનના ઢગલે ઢગલા પડ્યા હોય, બારી બારણા બંધ હોય, વરસાદી અંધારું હોય, એમાંય સાંજનો સમય હોય, અને સાંજ થવામાં થોડી વાર હજી છે, ત્યાં વીજળીનો ગડગડાટ, વચ્ચે વચ્ચે ઓચિંતા મેહુલિયો ગરજ્યો અને મયુરનો ટહુકો સંભળાય. આત્મપંખી વિચારોની કાલીમાં વચ્ચે પાંખ ફફડાવીને અંતરની કોટડીમાંથી ઉડવાનો પ્રયત્ન કરવા લાગે, ખુશીથી ઝૂમવા લાગે. કારણ કે મયુર અને મોહન બંને યુગો યુગોથી સાથે જ છે, અને એને મળવા માટે આત્મપંખી તરફડી રહ્યો છે. મયુર અને મોહનનો હસ્તમેળાપ કરાવનાર પુરોહિત કોઈ હોય તો આપણી અંદરનું મન રાજા મન છે. હા, આપણું મન પણ નાચી ઉઠે છે જ્યારે ઋતુનો પહેલો વરસાદ અને વીજળીનું ગળગળવું, મેહુલિયાનું વરસવું અને મયુરનું ટહુકવું, અને મન કબૂલ કરી જાય છે કે આ જ ક્ષણ જીવવા માટે છે. મન પોતે જ પોતાને ઢંઢોળીને ઉઠાડે છે. માં ગીતા ત્યાં જ કહી રહી છે, ઉદ્ધરેદાત્મનાત્માનમ, ઉદ્ધરેદાત્મના. તું જ તારો મિત્ર છો ને તું જ તારો શત્રુ છો. ઉઠ, તું જ તારા મનને જગાડ. બાકી બધા સૂતેલા છે, કોણ કોને જગાડે? તું જ તારા મનને ઢંઢોળીને જગાડ. તારો આત્મપંખી પાંખ ફફડીને ઉડવા માગે છે, રમવા માગે છે. આવો, એ જ ભાવથી રચેલું આ સ્વરચિત અતિશય સુંદર, આપણા જીવનને સ્પર્શ કરે તેવું ભાવગીત. હા. ગગન ગાજે ને બીજ ચમકી જ્યારે, મયુર નાચે ને ખર્યું પંખ ત્યારે, શ્યામ તમે યાદ આવ્યા, ઘનશ્યામ તમે યાદ આવ્યા, શ્યામ તમે યાદ આવ્યા, ઘનશ્યામ તમે યાદ આવ્યા. તનના વન રાવનમાં મુરઝાઈ મન કલી, આશાની ડાળખી ઝુકું ઝુકું થઈ રહી. અમી છાંટણા છાંટવા ટાણે, અમી છાંટણા છાંટવા ટાણે, શ્યામ તમે યાદ આવ્યા, ઘનશ્યામ તમે યાદ આવ્યા. અંધિયારી કેડીને દિશા પણ સૂજે નહીં, સંધ્યાની લાલીમાં ડૂબું ડૂબું થઈ રહી. દીપ જ્યોતિ સંકોરવા ટાણે, દીપ જ્યોતિ સંકોરવા ટાણે, શ્યામ તમે યાદ આવ્યા, ઘનશ્યામ તમે યાદ આવ્યા. વર્ષોના વાયરામાં જિંદગી વગી રહી, હૈયાની ધડકન પણ ધીમી ધીમી થઈ રહી. તડપ જાગી દર્શનની ત્યારે, શ્યામ તમે યાદ આવ્યા, ઘનશ્યામ તમે યાદ આવ્યા. કર્મોના સોગઠાથી બાજી ખેલાઈ રહી,
રમત રમતા રમતા હાર જીત થઈ રહી, મારા પાસા સવળા કરવા ટાણી, મારા પાસા સવળા કરવા ટાણી, શ્યામ તમે યાદ આવ્યા, ઘનશ્યામ તમે યાદ આવ્યા. ગગન ગાજે ને બીજ ચમકી જ્યારે, મયુર નાચે ને ખર્યું પંખ ત્યારે, શ્યામ તમે યાદ આવ્યા, ઘનશ્યામ તમે યાદ આવ્યા.